રાજકોટ જિલ્લાના ધોરાજીના ચકલા ચોકમાં આવેલા પાનની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા અને દુકાનમાંથી 25,000 રૂપિયાની ચોરી થયાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ હતી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આવેલ ચકલા ચોકમાં આવેલ સના પાનની દુકાનમાં મોડી રાત્રે પાછળના ભાગમાં આવેલ દરવાજો અને નકુચો તોડીને અંદર પ્રવેશી શોકેસ તોડીને થડામાં પડેલ રોકડ રકમ રૂપિયા 25,000 જેવી ચોરી થયાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ હતી. ત્યારે સમગ્ર ચોરી કાસમભાઈ માલિકને સવારે દુકાન ખોલતા ચોરી થયાની ખબર પડી અને ધોરાજી પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી. થોડાક દિવસો પહેલા જેતપુર રોડ પર નેશનલ હાઈવે પર ચોરી થઈ હતી, જેમાં 50,000 રૂપિયાની ચોરી થઈ હતી, જેની સાહેદી સુકાઈ પણ નથી. ત્યાં ભરચક વિસ્તારમાં આવેલા ચકલા ચોકમાં આવેલ સના પાનની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. અને મારી દુકાનની અંદર ચોરીથી 25,000 રૂપિયાની ચોરી થઈ છે અને પાછળની ગલીમાંથી આવ્યા છે અને પાછળની દુકાનમાંથી સિદ્ધિભાઈ કાસમભાઈ ચુડાસમાના દુકાનમાંથી 27 કાઢીએ અને મારી પાછળનો દરવાજો તોડીએ અને મારી દુકાનની અંદરથી 24,000-25,000 રૂપિયા રોકડા નગદ ઉપાડી ગયેલા છે. આ પોલીસમાં ફરિયાદ કરાવેલ સવારે ગયો હતો તો મેડમ આવેલા અને ચેક કરી ગયેલા છે અને પછી બીજા ડિસ્ટર્બવાળા સાહેબ આવ્યા હતા એ બી આવીને ચેક કરી ગયા છે અને હું અત્યારે આ ગયા પછી અમારે અરજી દેવા પોલીસ સ્ટેશને જાઉં છું. કૌશલ સોલંકી, આઝાદ ન્યૂઝ, ધોરાજી.